વાવાઝોડાનો ખતરો ટળ્યો હોવા છતાં અસર હજી જોવા મળે છે ત્યારે જિલ્લામાં પ્રભારી મંત્રીઓને હાજર રહેવા આદેશ કર્યા છે। માંડવી બીચ પર પવનની ગતિ અને વધારે મોજા કિનારા તરફ આવતા મંત્રી દિલીપ ઠાકોરે દરિયાકાંઠા વિસ્તારની મુલાકાત દરમિયાન સ્થળાંતર નક્કી કર્યું। તેઓના સમજાવ્યા બાદ અને 26,000 લોકોનું સ્થળાંતર કરાયું છે। તેને શાળાઓમાં રહેવા જમવા અને મેડિસિન સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે। મંત્રી સાથે મામલતદાર તેમજ તંત્રના અધિકારીઓ હાજર રહ્યા હતા। આજે માંડવી બીચ ઉપર અત્યારે 100-150 મીટર પાણી દૂર હોય એની જગ્યાએ છેક બીચ સુધી પાણી અને મોટા મોજા ઉછળી રહ્યા છે। દરિયાની અંદર પણ કરંટની અસર દેખાઈ રહી છે। સવારે અમે મોટા ગામની અંદર પણ ગયા હતા। ત્યાં આગળના લોકો પણ બપોર પછી અમે બધા શિફ્ટ કરી રહ્યા છીએ। માંડવીની અંદર પણ નીચાણવાળો વિસ્તાર જેને આપણે રામેશ્વર તરીકે ઓળખીએ છીએ એ લોકો પણ કાલે રાત્રે પણ આપણે શિફ્ટ કર્યા હતા। આજે પણ બધા જ લોકો ત્યાંથી શિફ્ટ કરીને માંડવીની વિવિધ વાડીઓની અંદર રાખવામાં પણ આવી રહ્યા છે। આમ સરકારી તંત્ર પણ ખડા પગે ઊભું છે અને સાથે સાથે સામાજિક આગેવાનો પણ લોકોને રાહત બચત માટે આજે ખડે પગે ઊભા છે। નગરપાલિકાના પ્રમુખ પણ રાત્રે મોડા સુધી જાગીને લોકોને સ્થળાંતર કરાવ્યું હતું। અત્યારે પણ લોકોની સેવામાં નગરપાલિકા પણ ખડા પગે ઊભી રહી છે। સ્થળાંતર કરેલા લોકો માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે। ક્યાંક શાળાઓની અંદર રાખવામાં આવે છે, ક્યાંક વાડીની અંદર પણ રાખવામાં આવે છે। એમના માટે આરોગ્યની સુવિધાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે, પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને જે કાંઈ જરૂરિયાત ઊભી થશે એ તમામ વ્યવસ્થા કરવા માટે સરકારી તંત્રને સૂચનાઓ આપેલી। સરકારી તંત્ર એ પ્રમાણે કામ કરવાની દિશામાં પણ આગળ વધી રહ્યું છે।